કુંજલ્સ કિચન। આજે આપણે રવા મેંદાની ફરસી પૂરી બનાવીશું। તો આ પૂરી તમે ઘરે એકદમ સરળતાથી બહાર જેવી જ ખસ્તા અને ક્રિસ્પી બનાવી શકો છો। અને તમને જો મારી રેસીપી ગમતી હોય તો વિડીયોને છેલ્લે સુધી જોઈ એક લાઈક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન પ્રેસ કરજો। તો ફરસી પૂરી બનાવવા માટે સૌથી પહેલાં આપણે એક કડછીમાં 5 ચમચી મરી લઈશું અને તેની સાથે જ અડધી ચમચી જીરું લેવાનું છે। તો જીરું અને મરી બંને થોડા શેકી લઈશું। શેકીને લેવાથી પૂરીની ફ્લેવર એકદમ સરસ આવે છે। તો 30 સેકન્ડ જેટલો સમય થશે અને જીરું ને મરી સરસ શેકાઈ જાય એ પછી ગેસની ફ્લેમ બંધ કરી તે બંનેને થોડા ઠંડા કરી લઈશું। તો અત્યારે મેં ખાલી જીરું અને મરી જ લીધા છે। તમને ગમે તો સાથે 5 ચમચી અજમો પણ લઈ શકાય છે। અજમાની ફ્લેવર પણ એકદમ સરસ આવે છે ફરસી પૂરીમાં। હવે આ બંને વસ્તુને આ રીતે ખાંડણી દસ્તામાં અધકચરા વાટી લેવાના છે। તો સાવ પાવડર નહીં કરીએ, આ રીતે અધકચરું વાટીશું। હવે ફરસી પૂરીનો લોટ બાંધીશું। તો તેના માટે મેં 1 કપ મેંદો લીધો છે। અહીં મેં કપના માપથી બતાવ્યું છે, પણ તમે ઘરની કોઈ પણ વાટકીનું માપ લઈ એ પ્રમાણે આગળના માપ લેવાના છે। તેની સાથે 1/2 કપ સૂજી લીધો છે। તો અહીં મેં બારીક જે રવો આવે એ લીધો છે। જો તમારી પાસે બારીક રવો ના હોય તો તમે જાડા રવાને મિક્સચરમાં થોડો પીસીને પછી લઈ લેવાનો। રવો બારીક જ લેવાનો છે તો જ પૂરીનું રિઝલ્ટ સરસ આવે છે। હવે તેમાં સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું અને અધકચરા ખાંડેલા જીરું અને મરી લઈ લેશું। બધી વસ્તુને પહેલાં પ્રોપર લોટમાં મિક્સ કરીશું। એ પછી લોટમાં મોણ નાખીશું। તો મોણ માટે મેં અહીં 2 મોટી ચમચી ઘી અને 2 મોટી ચમચી તેલને એકદમ વ્યવસ્થિત ગરમ કરી લીધા છે। એ લોટમાં લઈ લેશું અને અત્યારે તમે જોઈ શકો છો કે લોટમાં આ ગરમ તેલ અને ઘી નાખવાથી એકદમ સરસ બબલ્સ થાય છે। તો ઘી તેલને આટલા ગરમ કરીને જ લેવાના છે, જેનાથી ફરસી પૂરીનું રિઝલ્ટ એકદમ સરસ આવશે અને પૂરી એકદમ ફરસી બને છે, મોઢામાં મૂકતા જ ઓગળી જાય તેવી બનશે। તો મોણને પહેલાં આ રીતે ચમચીથી મિક્સ કરીશું। એ પછી હાથથી પ્રોપર મિક્સ કરવાનું છે, જેથી લોટમાં બધી જ જગ્યાએ મોણ એકદમ સરસ લાગી જાય। અને મોણ મુઠ્ઠી પડતું આપવાનું છે। તો તમે હળવા હાથે આ રીતે મુઠ્ઠી વાળો તો પણ પ્રોપર મુઠ્ઠી વળાઈ જવી જોઈએ। જો આ સમયે તમને લોટમાં મોણ ઓછું લાગતું હોય તો તમે 1 ચમચી ઘી કે તેલ ગરમ કરીને લઈ લેશો તો આ રીતનું મોણ થઈ જશે। હવે લોટ બાંધીશું। તો જરૂર પ્રમાણે પાણી એડ કરતા જઈ મીડિયમ કઠણ એવો લોટ બાંધવાનો છે। તો લોટમાં મોણ આગળ પડતું હોવાથી બહુ જ ઓછા પાણીથી લોટ બંધાઈ જશે, એટલે થોડું પાણી જ એડ કરતા જઈને લોટ બાંધીશું। અને રવો હોવાથી આપણે લોટ અત્યારે મીડિયમ રાખવાનો છે અને અહીં લોટ બંધાઈને તૈયાર થઈ ગયો છે। તો લોટ અત્યારે મીડિયમ રાખીશું, કારણ કે તેને રેસ્ટ આપ્યા પછી તે થોડો કડક થઈ જશે। તો અત્યારે તમે લોટનું ટેક્સચર જોઈ શકો છો, મીડિયમ કડક લોટ આપણે બાંધીને તૈયાર કર્યો છે। તો આટલો લોટ બાંધવા માટે મારે ફક્ત 1/2 કપ જેટલા પાણીની જરૂર પડી છે। બાંધેલા લોટને ઢાંકીને 15 થી 20 મિનિટ રેસ્ટ આપીશું। અને લોટને રેસ્ટ અપાય એ પછી જોઈએ તો લોટ થોડો કડક થઈ ગયો છે, કારણ કે રવો પાણી એબ્ઝોર્બ કરશે। તો અત્યારે આ લોટ પરફેક્ટ છે, તેને થોડો મસળીશું એટલે તે એકદમ સરસ સ્મૂથ થઈ જશે। અને એ પછી તેમાંથી લુવા પાડી લઈશું। તો પૂરીની સાઈઝ તમને જેવડી ગમે એ પ્રમાણેના બધા લુવા પાડીને તૈયાર કરી લઈશું। અને હવે પૂરી વણી લઈશું। તો ફરસી પૂરી હંમેશા થોડી જાડી જ હોય છે, એ જાડી વણીશું તો એનું ટેક્સચર એકદમ સરસ આવશે અને પૂરી સરસ ફરસી બને છે। તો આ રીતે મીડિયમ થીક એવી પૂરી વણીને તૈયાર કરી લઈશું।
પૂરી બધી જ વણાઈ જાય એ પછી પૂરીમાં આ રીતે કાણા પાડીશું. તો પૂરીને કાણા વ્યવસ્થિત પાડવાના છે. જો કાણા વ્યવસ્થિત નહીં પડાય તો પૂરી તમે તેલમાં નાખશો એટલે એ ફૂલી જશે અને પૂરી ફૂલ્યા પછી એ ક્રિસ્પી નહીં થાય, એ ઢીલી જ રહેશે. એટલે પૂરીમાં કાણા એકદમ સરસ રીતે પાડવાના છે. અને એ પછી હવે પૂરીને તળી લઈશું. તો તેલ વ્યવસ્થિત એકવાર ગરમ થાય એ પછી ગેસની ફ્લેમ એકદમ સ્લો કરી દેવાની છે અને પૂરી તળી લઈશું. તો પૂરી થોડી આપણે જાડી વણી છે એટલે સાવ ધીમા ગેસ પર તળીશું એટલે અંદર સુધી એકદમ સરસ તળાશે અને સરસ ક્રિસ્પી અને ફરસી થશે. તો એકવાર પૂરી આ રીતે ઉપર આવી જાય એ પછી તેને ફેરવતા જઈને બધી બાજુથી એકદમ સરસ ગુલાબી કલર આવે તેવી પૂરીને તળી લઈશું. તો અત્યારે પૂરી તળાઈને તૈયાર છે, તેને અલગ કાઢી લઈએ અને આવી જ રીતે બધી જ પૂરી તળીને તૈયાર કરી લઈશું. તો જો તમે પૂરીમાં મોણ આ રીતે ગરમ કરીને નાખશો અને લોટ તેનો મીડિયમ કડક બાંધશો તો તમારી પૂરી પણ બહાર જેવી જ એકદમ સરસ ખસ્તા બનશે. તો આ રીતે રવા મેંદાની ફરસી પૂરી ઘરે ચોક્કસથી ટ્રાય કરજો અને મને કમેન્ટમાં ચોક્કસથી જણાવજો કે તમને આજની રેસીપી કેવી લાગી. સાથે ચેનલને સબસ્ક્રાઈબ કરજો. થેન્ક યુ.